गुड मॉर्निंग विद्यार्थी मित्रों, आजे आपणे ચોપડીની અંદર પાના નંબર 99 ઉપર આપેલી વાર્તા જોઈશું. તો ચાલો જોઈએ લોભી કુંડલ. ચાલો, દરેક જણ પાસે ચોપડી તો છે જ, તો તમારી ચોપડીની અંદર પાના નંબર 99 ઉપર ખોલો અને ચોપડીમાં જુઓ. કુંડલ એક લોભી માણસ છે. જ્યારે પણ એ બજાર જાય ત્યારે તેને વધુમાં વધુ વસ્તુ જોઈતી હોય છે, પરંતુ તેને ઓછામાં ઓછો ખર્ચ કરવો હોય છે. હવે તમને પણ તો ખ્યાલ નહીં હોય, પણ તમારા મમ્મી પણ બજાર જતા હોય, પપ્પા પણ બજાર જતા હોય, તો એ લોકો નક્કી કરીને જ જતા હોય છે કે મારે આટલી વસ્તુ બજારમાંથી લાવવાની છે. પણ એ બજાર વસ્તુ લેવા માટે જાય છે, ત્યાં વધુ પૈસા ન ખર્ચાઈ જાય તેનું પણ ધ્યાન રાખવાનું હોય છે. બરાબર, એવી જ રીતે આ કુંડન જે હતો તે એકદમ લોભી હતો, લાલચુ હતો. એને વસ્તુ તો વધારે જોઈએ છે, પણ એ વસ્તુ ખરીદવા માટે પૈસા ઓછા હોય એવી જ વસ્તુ એ શોધે છે, કારણ કે ઓછા પૈસામાં વધુ વસ્તુ ખરીદવા માંગે છે. એનાથી વધારે પૈસા ખર્ચાતા નથી. તું શું કહે છે આગળ જો. એક દિવસ તેને કોળાનો હલવો, મીઠાઈ ખાવાનું મન થયું. કોળું તો તમે બધાએ જોયું જ હશે, બરાબર ને? તો એક દિવસ તેને કોળું એટલે કે કોળાનો હલવો ખાવાનું મન થયું. તેણે ખૂબ મોટું કોળું માત્ર રૂપિયા 10માં ખરીદવાનો પ્રયત્ન કર્યો. હવે કોળું મોંઘું હોય, બરાબર, એટલે 10 રૂપિયામાં એને કોઈ આખું કોળું આપી દે? નહીં આપે ને, બરાબર. એટલે શું કહે છે કે 10 રૂપિયામાં આખું કોળું ખરીદવા માટે પ્રયત્ન કરે છે. પહેલા તેણે પ્રથમ દુકાનદારને કોળાનો ભાવ પૂછ્યો. પ્રથમ દુકાનદાર એટલે કે બજારમાં તો ઘણા બધા બજાર લારીવાળા બેઠા હોય છે, બરાબર, એટલે ઘણા બધા વેપારીઓ પાસે કોળું હોય છે. તો એને પ્રથમ વેપારી, જે પ્રથમ દુકાનદાર હતો, તેને પૂછ્યું, પહેલો કોળું વેચનાર, આ કોળાનો 1/4 ભાગની કિંમત ₹10 છે. હવે એને શું કીધું, પહેલો જે વેચનાર હતો તેને એમ કીધું કે આ કોળાની 1/4 ભાગની કિંમત કેટલી છે? ₹10 છે. હવે 1/4 ભાગ એટલે ધારો કે આ કોરું છે, બરાબર, આ કોરું છે, બરાબર, એનો 1/4 ભાગ. 1/4 ભાગ એટલે આપણે આગળ જોઈ ગયા તેમ પા ભાગ, એટલે આ કોળાના 4 ભાગમાંનો 1 ભાગ. આના મેં કોળાના 4 ભાગ કર્યા, એ 4 ભાગમાંનો આટલો 1 ભાગ, એટલે આટલો ભાગ એ કેટલો થયો? 1/4 ભાગ, એટલે કે આટલું કોળાની કિંમત કેટલી થઈ? 10 રૂપિયા. તો આટલા કોળાની કિંમત 10 રૂપિયા હોય તો આ બીજા 3 ભાગની કિંમત પણ કેટલી હોય? 10 રૂપિયા. આટલા ભાગની કિંમત પણ કેટલી હોય? 10 રૂપિયા. આટલા ભાગની કિંમત પણ 10 રૂપિયા. એટલે આખું કોળું કેટલા રૂપિયાનું થયું? બધા જ 1/4 ભાગની કિંમત 10 રૂપિયા છે, તો આખા કોળાની કિંમત કેટલી થશે? 10, 20, 30 અને 40, એટલે કે 40 રૂપિયા. આખું કોળું લેવું હોય તો એને 40 રૂપિયા ચૂકવવા પડે. પણ કુંડનને તો કેટલા રૂપિયામાં આખું કોળું જોઈએ છે? 10 રૂપિયામાં જોઈએ છે. એટલે 10 રૂપિયામાં કોળું મળે નહીં. ફક્ત 10 રૂપિયા માટે કેટલું? આટલો પા ભાગ જ કોળાનો મળે. આખા કોળાની કિંમત કે રૂપિયા કેટલી થશે? 40 રૂપિયા થશે. કુંડળ, ઓ, 10 રૂપિયામાં તો તારે મને અડધું કોળું આપવું જોઈએ. કુંડળ શું કહે છે કે તું 10 રૂપિયામાં મને ફક્ત આટલો 1/4 ભાગ આપે છે, મને એટલો નહીં, 10 રૂપિયામાં તો તારે મને અડધો ભાગ આપવો જોઈએ, એટલે કે એક આ ભાગ અને બીજો આ ભાગ, એટલે કે અડધો ભાગ આપવો જોઈએ. એટલે કે 1 અને 2, આ 2 ભાગ તારે મને 10 રૂપિયામાં આપવા જોઈએ. પહેલો કોરવેચનાર, તો તમે બીજા દુકાનદાર પાસે જાઓ.
તે તમને આ કોડાનો અડધો ભાગ 10 રૂપિયામાં આપશે. હું માત્ર સારી ગુણવત્તાવાળું કોડું જ રાખું છું. તો પહેલા દુકાનદારે શું કીધું કે ના, મારું કોરું એકદમ સરસ મજેદાર છે, બરાબર, એટલે કે સારી ગુણવત્તાવાળું છે, એટલે 10 રૂપિયામાં હું તને અડધું કોરું આપી શકું નહીં. તું બીજા દુકાનદાર પાસે જા, એ તને અડધું કોરું 10 રૂપિયામાં આપી દેશે. પછી શું કરે છે કુંદન? બીજા દુકાનદાર પાસે જાય છે. ત્યાં શું કહે છે? કુંદન બીજા દુકાનદાર પાસે ગયો અને તેટલા જ માપનું કોરું શોધવા માંડ્યો, બરાબર. કુંદન, આ કોરામાંથી મને રૂપિયા 10 માં કેટલું મળશે? હવે એને કુંદને શું કીધું કે આ કોરું જે છે એમાંથી 10 રૂપિયામાં મને તમે કેટલું કોરું આપશો? તો બીજો દુકાન વેચનાર શું કહે છે કે અડધું. કેટલું આપશું? અડધું આપશું. એટલે અડધાનું શું થશે? આ સંપૂર્ણ કોરાનો ભાવ રૂપિયા ખાલી જગ્યા છે, આ આખું જે કોરું છે. હવે જો પહેલો દુકાનદાર જે હતો તે ફક્ત 10 રૂપિયામાં પા ભાગ આપતો હતો. કેટલો ભાગ? પા, એટલે કે એક ચતુર્થાંશ જેટલો ભાગ આપતો હતો. જ્યારે બીજો દુકાનદાર છે તે શું કહે છે? એ બીજો દુકાનદાર કોળાનો કેટલો ભાગ આપે છે? તો કે બે ભાગ, એટલે કે અડધો ભાગ આપે છે. કેટલો? અડધો ભાગ 10 રૂપિયામાં આપે છે. 10 રૂપિયામાં કેટલો ભાગ આપે છે? અડધો ભાગ આપે છે. એટલે આખા કોરાની કિંમત કેટલી થશે? આખું કોરું કેટલા રૂપિયાનું થશે? આ 10 રૂપિયાનો અડધો ભાગ અને આ અડધો ભાગ એ પણ 10 રૂપિયાનો થયો. એટલે ટોટલ કોરાની કિંમત કેટલી થશે? રૂપિયા 20. એટલે ટોટલ કોરાની કિંમત 20 રૂપિયા થશે. જ્યારે પહેલો વેપારી જે દુકાનદાર હતો તે ફક્ત પા ભાગ આપતો હતો, એટલે આખો કોરો એનું કેટલા રૂપિયાનું હતું? 40 રૂપિયાનું હતું. જ્યારે બીજો વેપારી જે દુકાનદાર છે તે એને અડધું કોરું 10 રૂપિયામાં આપે છે, એટલે એ આખો કોરું કેટલાનું થશે? 20 રૂપિયાનું થશે. હવે જુઓ પાના નંબર 100 ઉપર. કુંદન, ઓ કેમ તું મને 3/4 ન આપે, એટલે કે પોણો ભાગ ન આપે? જો કુંદનને તો વધુ ને વધુ લાલચ આવી રહી છે. પહેલા વેપારી પાસે ગયો તો પહેલો વેપારી એને પા ભાગ આપતો હતો, તો એને શું કીધું કે મને તારે 10 રૂપિયામાં અડધો ભાગ આપવો જોઈએ, બરાબર. તો પહેલા વેપારીએ ના પાડી દીધી. બીજી વખત એ બીજા દુકાનદાર પાસે ગયો તો એને 10 રૂપિયામાં બીજો વેપારી કેટલું? અડધું કોરું આપવા તૈયાર થાય છે, અડધું કોરું આપે છે. તો શું કહે છે? ના, તારે મને 10 રૂપિયામાં અડધું નહીં પણ કેટલો? પોણો ભાગનું કોરું આપવું જોઈએ. પોણો ભાગ એટલે કે આ અડધો અને આમાંથી બીજું અડધું, એટલે તારે મને આટલું કોરું આપવું જોઈએ. એટલે કે 3/4 ભાગ જેટલું આપવું જોઈએ, એટલે કે 4 ભાગમાંનું 3 ભાગ મને તારે કોરું આપવું જોઈએ. તો બીજો કોરું વેચનાર શું જવાબ આપે છે એને? ભાગ અહીંથી જા, પેલા માણસ પાસે તું કોરું લઈ લે, તે આવા હલકી ગુણવત્તાના શાકભાજી વેચે છે, એ તને કદાચ આ માપનું આખું કોરું પણ રૂપિયા 10 માં આપી દેશે. તો બીજો જે વેપારી હતો, જે દુકાનદાર હતો, તે શું કહે છે કે અહીંયાથી ભાગી જા, હવે તું પેલા બીજા ત્રીજા વેપારી પાસે જા, એ તને કદાચ 10 રૂપિયામાં આખું કોરું આપી દેશે. લાલચુ કુંદન ત્રીજા કોરું વેચનાર પાસે ગયો. તેણે તેના જેવું જ કોરું જોયું અને પૂછ્યું, તું મને આ આખું કોરું 10 રૂપિયામાં આપીશ? એને ત્રીજા વેપારીને શું કીધું કે શું તું આ કોરું આખું મને 10 રૂપિયામાં આપીશ? તો શું કહે છે ત્રીજો કોરું, તું પેલા ઘરના છાપરા પર શા માટે નથી ચડી જતો? તો ત્રીજું કોરું વેચનાર શું કહે છે કે તું શા માટે પેલા ઘરના છાપરા ઉપર નથી ચડી જતો? તને ત્યાં વેલા પરથી ઘણા બધા કોડા તદ્દન મફતમાં જ મળશે. તો ત્રીજા વેપારીએ શું કીધું કે તું પેલા ઘરના છાપરા ઉપર ચડી જા અને ત્યાંના વેલા ઉપરથી કોડા તોડી લે, તને જોઈએ તેટલા કોડા પણ મળશે અને તે પણ મફતમાં મળશે. તો કુંદન તો ખૂબ ખુશ થઈ ગયો અને ઘરના છાપરા પર ચડવા
લાગ્યો અને જોઈ શકો છો કે જેવો એ ઘરના છાપરા ઉપર ચડવા ગયો ત્યાં ધરામ દેને નીચે પડ્યો. બરાબર, તો આપણી આજુબાજુ પણ આવા ઘણા લાલચી માણસો આપણને જોવા મળે છે. પણ આપણે જોઈએ કે આપણને પણ વધુ ને વધુ લાલચ આવી જ જાય છે. જ્યારે પણ આપણે કોઈ વસ્તુની ખરીદી કરીએ છીએ, ધારો કે અત્યારે મેં નાની ગાડી ખરીદી, બરાબર, તો મને એમ થાય છે કે ના હું આના કરતા મોટી ગાડી ખરીદું. પછી એમ થાય છે કે આ તો નાની થઈ ગઈ, એના કરતા મોટી ખરીદું. એટલે કે માનવીની લાલચ ક્યારેય સંતોષાતી નથી, એટલે કે એને વધુ ને વધુ મેળવવાની જિજ્ઞાસા જાગ્યા જ કરે છે. બરાબર, હવે આપણે આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, તો હવે પાના નંબર ચોપડીની અંદર 101 ઉપર જુઓ મહાવરો. તો મહાવરાની અંદર ક ખ ગ એ ત્રણે ત્રણ તમારે ચોપડીની અંદર કરવાનું રહેશે, તેમજ નોટબુકમાં પણ એનો ઉલ્લેખ કરવાનો, એટલે કે આકૃતિ દોરીને તમારે કલર કરવાનો રહેશે. ત્યાર પછી પાના નંબર 102 ઉપર ઘ અને છ, ગ ચ અને છ એ ત્રણે ત્રણ આકૃતિ દોરીને નોટબુકમાં પણ કરવાનું અને ચોપડીમાં પણ લખવાનું રહેશે. તેવી જ રીતે પાના નંબર 103 ઉપર બીજો અડધો ભાગ બનાવો. એની અંદર તમને એક ભાગ દોરીને આપેલો છે, એના જેવો જ તમારે બીજો ભાગ બાજુમાં દોરવાનો છે. અને જ જુઓ, જની અંદર તમને સૂર્યનું એક ભાગ એટલે કે પા ભાગ જેટલું ચિત્ર આપેલું છે, એક ચતુર્થાંશ ભાગ જેટલું. તમારે સૂર્યને પૂરેપૂરો ઘોર બનાવવાનો છે અને એના ભાગ દર્શાવવાના છે. બરાબર, તો આટલી પ્રવૃત્તિ અને આટલું લેખન કાર્ય તમારે નોટબુકમાં કરવાનું રહેશે. તો આજે બસ આટલું જ.